લેક્ચર 5.2 બીએ સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 19 સમાજલક્ષી મનોવિજ્ઞાન. આપણે જે ગત વિડીયો હતો તેમાં જોયું હતું કે જે પેપર નંબર 19 છે સમાજલક્ષી મનોવિજ્ઞાન, તેનું જે પહેલું યુનિટ છે તે પહેલું યુનિટ કયું હતું, એટલે કે આપણે પહેલાં યુનિટની થોડી સમજૂતી છે તે મેળવી હતી. મેં તમને એમ પણ કહ્યું હતું કે આ યુનિટમાંથી તમને લોકોને જે પ્રશ્ન પૂછાઈ શકે એવો છે તે છે સમાજલક્ષી મનોવિજ્ઞાનનો અર્થ આપી અને તેના સ્વરૂપની ચર્ચા કરો, સમાજલક્ષી મનોવિજ્ઞાનનો અર્થ આપી તેનું કાર્યક્ષેત્ર વર્ણવો અને સમાજલક્ષી મનોવિજ્ઞાનનો અર્થ આપીને તેના મહત્ત્વને સમજાવો. આટલા આ પ્રકારના ત્રણ પ્રશ્ન તમારા પરીક્ષાની દ્રષ્ટિએ ઘણા અગત્યના છે. તો આપણે એમાંનો જે પહેલો પ્રશ્ન છે તે આપણે કરી રહ્યા હતા કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે એ મેં તમને લોકોને ગત વિડીયોમાં સમજાવ્યું હતું કે કોને કહેવાય, તેની વ્યાખ્યાઓ આપણે લોકોએ જોઈ હતી. ત્યાર પછીના વિડીયોમાં આપણે લોકોએ જોયું હતું કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તેનું સ્વરૂપ કેવા પ્રકારનું જોવા મળે છે. તો મેં તમને લોકોને કહ્યું હતું કે તે બે પ્રકારનું જોવા મળે છે. પહેલું કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે એ પોતે એક વિજ્ઞાન છે, અને સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તેને આપણે એક મનોવિજ્ઞાન તરીકેના લક્ષણો ધરાવે છે એ રીતના સમજવાનું છે. તો આ જે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે એક વિજ્ઞાન છે તે મુદ્દો આપણે લોકો સમજી ચૂક્યા હતા. મેં તમને લોકોને ત્યારે એમ પણ કહ્યું હતું કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તેના સ્વરૂપના બે પ્રશ્નો ઊભા થાય છે, કે ખરેખર શું એ એક વિજ્ઞાન છે અને છે તો કેટલા અંશે છે, અને બીજો પ્રશ્ન એવો થાય છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન તરીકે એક વિજ્ઞાન તરીકે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે એ કેટલી વિશેષતાઓ ધરાવે છે. આ બે પ્રશ્નના જવાબ આપણને તેના સ્વરૂપને સમજીએ તો આપણને મળે. આ બંને પ્રશ્નના જવાબો છે તેના સ્વરૂપને સમજવાથી મળે છે. તો એમાંનો જે પહેલો પ્રશ્ન હતો એ પ્રશ્નનો જવાબ છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન એ ખરેખર વિજ્ઞાન છે જ એવું આપણે લોકોએ સમજ્યું હતું. અને બીજો જે મુદ્દો હતો તેમાંના મેં તમને લોકોને ગત વિડીયોમાં ત્રણ મુદ્દાઓ છે તે કરાવ્યા હતા, ત્રણ મુદ્દાઓની સમજૂતી આપી હતી. તો એક વિજ્ઞાન તરીકે જ્યારે આપણે સમાજલક્ષી મનોવિજ્ઞાનના લક્ષણો જોઈએ છીએ ત્યારે તેના પહેલા લક્ષણ તરીકે આપણે એમ કહી શકીએ કે એક સામાજિક વિજ્ઞાન છે. એટલે કે જે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તેમાં સામાજિક વિજ્ઞાનના તમામ લક્ષણો છે તે આપણને જોવા મળે છે. ફરીથી આ રિપીટ કરી લઈએ કે સમાજ જીવનમાં કોઈને કોઈ પાસાનો અભ્યાસ કરતા વિજ્ઞાનને સામાજિક વિજ્ઞાન તરીકે આપણે ઓળખાવી શકીએ. સમાજ જીવનમાં કોઈ પણ પાસું, તમે કોઈ પણ પાસું લ્યો, એ વર્તન હોય, વ્યવહાર હોય, કે કોઈ લાગણી હોય, કે આંતરક્રિયા હોય, કોઈ પણ પાસું લ્યો, તેનો જ્યારે અભ્યાસ હાથ ધરવામાં આવે છે ત્યારે તે અભ્યાસનું જે વિજ્ઞાન રચાય છે તેને સામાજિક વિજ્ઞાન તરીકે આપણે ઓળખાવી શકીએ. તો અહીંયા જે લક્ષણ આપણને આ વિજ્ઞાનમાં જોવા મળ્યું એ જ લક્ષણ આપણને સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં પણ જોવા મળે છે, કે આપણે એમ કહી શકીએ કે વિજ્ઞાન છે તે વર્તનનો અભ્યાસ કરે છે. તો એની જ સાથે સમાજલક્ષી મનોવિજ્ઞાન પણ માનવીના સમાજમાં જે વર્તનો થઈ રહ્યા છે અથવા તો થાય છે તેનો અભ્યાસ કરતું આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે બીજું જોયું હતું કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે આનુભવિક છે અને તે હકીકત ઉપર આધાર રાખે છે. એટલે કોઈ પણ વિજ્ઞાન જ્યારે પોતાનો અભ્યાસ હાથ ધરે છે ત્યારે તે અનુભવને વધારે મહત્ત્વ આપે છે. હકીકત શું છે, કોઈ ખોટી વાત જ નહીં, કોઈ આપણે એમ કહી શકીએ કે જ્યારે કોઈ અભ્યાસ હાથ ધરવામાં આવે છે ત્યારે તેના પાછળના જે તર્કો છે, જે કોઈ હકીકત છુપાયેલી છે તેને શોધવાનું કાર્ય છે તે વિજ્ઞાન કરે છે. અને આ જે વિજ્ઞાન હકીકતલક્ષી અને આનુભવિક છે તેવી જ રીતના સમાજલક્ષી મનોવિજ્ઞાન પણ આનુભવિક છે અને હકીકતલક્ષી છે. તે પોતે પહેલાં અનુભવ કરે છે અને તેના ઉપરથી જે હકીકત પ્રસ્થાપિત થાય છે તે હકીકત વિશેની સમજૂતી છે
તે આપણી સમક્ષ મૂકે છે. એટલે એક વિજ્ઞાન તરીકે સમાજલક્ષી મનોવિજ્ઞાન આપણે એમ કહી શકીએ કે અનુભવિક છે અને હકીકતલક્ષી છે. અને ત્રીજો મુદ્દો આપણે જોયો હતો કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે અમૂર્ત વિજ્ઞાન છે. અમૂર્ત એટલે કેવું? તો કે માનવીના જે વલણો છે, જે પ્રત્યક્ષીકરણ છે, બોધન છે, જૂથ વર્તનો છે, જૂથ ગત્યાત્મકતા છે, લોકમત છે, આ બધી જે વાર્તનિક જે ઘટનાઓ છે તે કેવી છે? અમૂર્ત છે. અને આ મૂર્ત નથી એટલે કે તેને સમજી શકાય છે પરંતુ તેને જોઈ શકાતી નથી. દાખલા તરીકે હું તમને એમ સમજાવું કે જૂથ વર્તન, આપણે લોકો આપણા જૂથ સાથે વર્તન કરીએ છીએ તો એને આપણે સમજી શકીએ કે શા માટે આપણે આપણા જૂથ સાથે વર્તન કરીએ છીએ, પણ તેને અનુભવી શકાતી નથી, આ ઘટનાને જોઈ શકાતી નથી, નક્કર રીતના જોઈ શકાતી નથી. તો આ દ્રષ્ટિએ આપણે કહી શકીએ કે સમાજલક્ષી મનોવિજ્ઞાન અમૂર્ત વિજ્ઞાન પણ છે. ત્યારબાદ આપણે હવે પછીના મુદ્દાઓને સમજીએ. તો હવે પછીનો મુદ્દો આવે છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે સામાન્યકરણ કરતું વિજ્ઞાન છે. સામાન્યકરણ કરતું એટલે કેવું? તો કે સમાજલક્ષી મનોવિજ્ઞાન માનવ વર્તનના વિવિધ પાસાઓનો અભ્યાસ કરે છે અને તેને લગતા સામાન્યકરણો પણ તે આપણી સમક્ષ મૂકવે છે. સામાન્યકરણ એટલે શું? તો કે તારણો. તારણો છે તે આપણી સામે એ શું કરે છે? રજૂ કરે છે. જે માનવી વર્તન કરે છે એ વર્તન થઈ ગયા પછી તેના જે તારણો હોય છે તે આપણી સમક્ષ મૂકવામાં આવે છે. તેથી તેને સામાન્યકરણ કરતું વિજ્ઞાન તરીકે પણ આપણે ઓળખાવી શકીએ. જેમ કે માનવી શા માટે જૂથમાં જોડાય છે, જૂથ કઈ રીતે ઉદ્ભવે છે, વલણોનું ઘડતર કઈ રીતના થાય છે, માનવીના બોધનો કઈ રીતના ઘડાય છે, જૂથમાં નેતા કયા કયા કાર્યો કરે છે, આ બધા જે પ્રશ્નો છે તે સામાન્યકરણના પ્રશ્નો છે. અને આવા સામાન્યકરણના પ્રશ્નોની ચકાસણી કરી અને અંતે સમાજલક્ષી મનોવિજ્ઞાન સિદ્ધાંત બનાવે છે. અને આવા સિદ્ધાંતની ચકાસણી થઈ શકે એમ છે અને તેની પુન તપાસ પણ કરી શકાય એમ છે. તેથી તેને સામાન્યકરણ કરતા વિજ્ઞાન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો મુદ્દો આવે છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે સંચયાત્મક છે. એટલે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન સંચયાત્મક વિજ્ઞાન છે. તેનો અર્થ એવો થાય છે કે તેના જ્ઞાનમાં ઉત્તરોત્તર રોજ બરોજ શું થતું રહેતું હોય છે? તો કે સંચય થતો રહેતો હોય છે. જેમ કે સહજ વૃત્તિના સિદ્ધાંતમાંથી ધીમે ધીમે પ્રેરણાનો સિદ્ધાંત વિકસ્યો, જૂથ માનસના સિદ્ધાંતમાંથી ધીમે ધીમે જૂથ ગતિશાસ્ત્રનો સિદ્ધાંત વિકસ્યો, એ જ રીતના તેના કાર્યક્ષેત્રના પણ જે વિભિન્ન પાસાઓ છે તેને લગતા જ્ઞાનમાં પણ ઉત્તરોત્તર વૃદ્ધિ અને સંચય થતા રહેતા હોય છે. તેના ખ્યાલો, તેના સિદ્ધાંતો, તેની પદ્ધતિઓ, આ બધામાં શું થતું આપણને જોવા મળે છે? તો કે તેમાં આપણને વિકાસ થતો જોવા મળે છે અને તેમાં સુધારા વધારા પણ થતા રહેતા હોય છે. આથી આપણે એમ કહી શકીએ કે સમાજલક્ષી મનોવિજ્ઞાન સંચયાત્મક વિજ્ઞાન તરીકે પણ જોવા મળે છે. આ પણ તેનું એક સ્વરૂપ આપણે અનુભવીએ છીએ, જોઈ શકીએ છીએ. એટલે કે ઉત્તરોત્તર તેનું જે જ્ઞાન, તે જે જ્ઞાન આપણને આપે છે તે જ્ઞાન ઊભું નથી રહી જતું, પણ તેમાં ઉત્તરોત્તર શું થતું રહેતું હોય છે? તો કે વિકાસ, વૃદ્ધિ થતી રહેતી આપણને જોવા મળે છે. માટે તેને સંચયાત્મક વિજ્ઞાન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવે છે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે શુદ્ધ છે અને વ્યવહારલક્ષી પણ છે. તો હેતુની દ્રષ્ટિએ જોઈએ તો વિજ્ઞાન છે તે બે પ્રકારના છે. એક શુદ્ધ વિજ્ઞાન, જે જ્ઞાન ખાતર જ્ઞાન મેળવવાની પ્રવૃત્તિ સાથે સંબંધ ધરાવે છે, અને બીજું વ્યવહારલક્ષી વિજ્ઞાન, જે ઉપયોગિતા માટે જ્ઞાન મેળવવાની પ્રવૃત્તિ સાથે સંબંધ ધરાવે છે. તો સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે સામાજિક વિજ્ઞાન તરીકે આ બંને પ્રકારના હેતુઓ ધરાવતું આપણને જોવા મળે છે. વિજ્ઞાન બે પ્રકારના છે, એક સામાન્ય વિજ્ઞાન એટલે કે શુદ્ધ વિજ્ઞાન અને બીજું વ્યવહારલક્ષી વિજ્ઞાન. શુદ્ધ વિજ્ઞાન કેવું છે? કે જે ખાલી જ્ઞાન માટે જ જ્ઞાન મેળવવામાં આવે છે. જ્યારે વ્યવહારલક્ષી વિજ્ઞાન કેવું છે? કે જેની ઉપયોગિતા, જેની ઉપયોગિતા માટે આપણે જ્ઞાન મેળવતા હોઈએ તો તેને કેવું કહેવામાં આવે છે? વ્યવહારલક્ષી વિજ્ઞાન. તો આ જે આપણે વાત કરી તેના ઉપરથી
સમાજશાસ્ત્ર જે રીતના એક સામાજિક વિજ્ઞાન તરીકે વિજ્ઞાનના લક્ષણો ધરાવે છે તે જ રીતના સમાજલક્ષી મનોવિજ્ઞાન પણ વિજ્ઞાનના લક્ષણો ધરાવે છે. આ ઉપરાંત તે સામાજિક વલણો, લોકમતો આ બધાનો પણ અભ્યાસ કરે છે અને ભાવિ કથન પણ કરે છે. જોકે આ ભાવિ કથનો છે તે સચોટ હોતા નથી, સચોટ માનવામાં પણ આવતા નથી, પરંતુ અહીં કહેવાનું તાત્પર્ય એવું છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે માનવ વર્તનનો પ્રવાહ કે દિશા અંગે કથનો કરવાની ક્ષમતા ધરાવે છે. એટલું જ નહીં પરંતુ અમુક શરતોને આધીન રહીને જો આવી પરિસ્થિતિ હશે તો આમ થશે તેવા વિધાનો પણ કરી શકે છે. તેથી તેને કહેવામાં આવે છે કે તે શુદ્ધ છે અને વ્યવહારલક્ષી પણ છે. હવે પછીનો મુદ્દો આવે છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તેમાં વધુમાં વધુ અત્યારે હાલમાં તુલનાત્મક બનતું જાય છે. એટલે કે સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં વ્યક્તિના વર્તનનો અભ્યાસ કોઈ એક જ સાંસ્કૃતિક માળખામાં કરવામાં આવતો નથી, પરંતુ તેની જે વિભિન્ન સંસ્કૃતિ છે તેના વિભિન્ન સાંસ્કૃતિક માળખાઓ છે તેમાં તેનો અભ્યાસ કરવામાં આવે છે. તેથી આપણે એમ કહી શકીએ કે તે તુલનાત્મક વિજ્ઞાન છે, કારણ કે તે તુલનાત્મક પદ્ધતિનો ઉપયોગ કરીને આ બધા અભ્યાસો છે તે હાથ ધરે છે. તે માનવશાસ્ત્ર અને સમાજશાસ્ત્રએ જે એકઠી કરેલી માહિતી છે તેને બેયને ભેગી કરે છે અને પછી તે માહિતીને છૂટી પાડવાનું કાર્ય કરે છે. તે માહિતીનો છૂટથી ઉપયોગ કરે છે. વિભિન્ન જૂથો અને સંસ્કૃતિમાં જે માનવ વર્તનના તુલનાત્મક અભ્યાસ ઉપર તેમાં ભાર મૂકવામાં આવે છે. આ બાબતને બીજા શબ્દમાં રજૂ કરતા ઓટો ક્લાઇનબર્ગ નામના જે વિદ્વાન છે તે કહે છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાનનો અભિગમ માનસશાસ્ત્રીય માનવશાસ્ત્રીય અને સમાજશાસ્ત્રીય અભિગમ સાથે સુગ્રથન રૂપ થયેલો આપણે જોવા મળે છે. તેથી આપણે એમ કહી શકીએ કે તે તુલનાત્મક બનતું જાય છે. અત્યારના જે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે તુલનાત્મક બનતું જાય છે, કારણ કે તે સમાજશાસ્ત્ર, માનવશાસ્ત્ર આ બધાએ જે અભ્યાસો કરેલા છે તેની તુલના કરે છે, તેનો પોતાના અભ્યાસમાં સમાવેશ કરે છે. તેથી આપણે કહી શકીએ કે તે તુલનાત્મક બનતું જાય છે. ત્યાર પછીનો મુદ્દો તમારી સામે મૂકવામાં આવ્યો છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન વધુ ને વધુ પ્રયોગલક્ષી બનતું જાય છે. સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં હવે જેમ તુલનાત્મક અભિગમ ઉપર સવિશેષ ભાર મૂકવામાં આવે છે તેવી જ રીતના પ્રયોગ ઉપર પણ વિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે. તેના વધુ ને વધુ ક્ષેત્રોનો અભ્યાસ વસ્તુલક્ષી, પ્રયોગાત્મક અને પ્રમાણાત્મક પદ્ધતિઓથી કરવામાં આવે છે. પ્રયોગના આધારે જે અભ્યાસો થયેલા હોય છે તેમાંથી પ્રાયોગિક મનોવિજ્ઞાન પણ અત્યારના વિકસેલું આપણે લોકો જોઈ શકીએ છીએ. બીજી રીતે કહીએ તો પ્રાકૃતિક વિજ્ઞાનોમાં જેમ પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ થાય છે તેમ સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં પણ પ્રયોગ પદ્ધતિ અપનાવવા ઉપર ભાર મૂકવામાં આવે છે. તેની પ્રયોગશાળાઓ પણ વિકસવા લાગી છે. એટલે કે અભ્યાસના વિષયને નિશ્ચિત નિયંત્રણ પરિસ્થિતિમાં રાખવા પ્રયોગ ઉપર વિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે તેમ આપણે લોકો કહી શકીએ. એટલે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તેમાં એમ કહેવામાં આવ્યું છે એ સમાજલક્ષી મનોવિજ્ઞાન એવું માને છે કે જેટલું પ્રયોગથી આપણે લોકો અભ્યાસ કરશું તેટલું આપણો જે અભ્યાસ છે તે સચોટ માહિતી સાથેનો આપણને મળશે. તેથી આધુનિક સમાજલક્ષી મનોવિજ્ઞાન વધુ ને વધુ પ્રયોગલક્ષી બનતું જાય છે તેમ આપણે લોકો કહી શકીએ. અત્યારના સમાજલક્ષી મનોવિજ્ઞાનની પ્રયોગશાળાઓ પણ વિકસવા લાગી છે, જેના કારણે આપણે કહી શકીએ કે તે પ્રયોગલક્ષી બનતું જાય છે. અને છેલ્લો મુદ્દો આવે છે સમાજલક્ષી મનોવિજ્ઞાન વધુ ને વધુ વ્યવહારલક્ષી બનતું જાય છે. એટલે કે જે અભ્યાસો આ મનોવિજ્ઞાન કરે છે તે અભ્યાસો વધુ ને વધુ વ્યવહારમાં ઉપયોગમાં લેવાતા અત્યારના જોવા મળે છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન એક વિજ્ઞાન તરીકે જ્ઞાન ખાતર જ્ઞાન મેળવવાની જે પ્રવૃત્તિ છે તેના ઉપર ભાર મૂકે છે. તેની સાથે
અર્થાત આધુનિક સમયમાં જ્ઞાનની ઉપયોગિતા ઉપર મુકાતા જતા ભારના જે દબાણ છે તેના હેઠળ તેમજ વર્તનને લગતી વધતી જતી સમસ્યાઓના ભારણ હેઠળ સમાજલક્ષી મનોવિજ્ઞાન વધુને વધુ ઉપયોગલક્ષી અને વ્યવહારલક્ષી બનવા પ્રયાસ કરી રહ્યું છે, જેના લીધે વ્યવહારુ મનોવિજ્ઞાન પણ વિકસતું જાય છે. સમાજલક્ષી મનોવિજ્ઞાનને વિકસાવેલા સિદ્ધાંતોનો વ્યવહારુ ઉપયોગ વધતો જાય છે. એટલું જ નહીં પણ માનવ વર્તનની સમસ્યા કારણો અને તેને હલ કરવાના ઉપાયો શોધવા પણ તે પ્રયત્ન કરે છે. જેમ જેમ ઉકેલ માંગતી સમસ્યાઓ વધતી જાય છે તેમ તેમ તે વધુ ને વધુ વ્યવહારલક્ષી બનતું જાય છે. સમાજલક્ષી મનોવિજ્ઞાનના આ ત્રણેય પ્રવાહો તુલનાત્મક, પ્રયોગાત્મક, પ્રયોગલક્ષી અને વ્યવહારલક્ષી એકબીજાની પૂરક છે. જાતિ સંબંધોના અભ્યાસોમાં આ ત્રણેય પ્રવાહો દ્રષ્ટિગોચર થતા આપણને જોવા મળે છે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ હતો કે સમાજલક્ષી મનોવિજ્ઞાન તુલનાત્મક છે, તેની જ સાથે તે પ્રયોગલક્ષી છે અને તેની જ સાથે તે વ્યવહારલક્ષી પણ હાલના સમયમાં બનતું આપણે જોઈ શકીએ છીએ. તો આ હતા તેના સ્વરૂપના મુદ્દાઓ. ટૂંકમાં સમાજલક્ષી મનોવિજ્ઞાનના સ્વરૂપને લગતી જે આપણે આ ચર્ચાઓ કરી તેના ઉપરથી જણાશે કે આ જે વિજ્ઞાનના જે સામાન્ય લક્ષણો છે તે વિજ્ઞાનના સામાન્ય લક્ષણો કોણ ધરાવે છે, તો કે સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં પણ આપણને જોવા મળે છે. આથી તે એક વિજ્ઞાન છે, તેની સાથે સાથે તે સામાજિક વર્તનનો અભ્યાસ કરતું હોવાથી તેને સામાજિક વિજ્ઞાન અને વાર્તનિક વિજ્ઞાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં તુલનાત્મક વિજ્ઞાન, પ્રાયોગિક વિજ્ઞાન અને વ્યવહારલક્ષી વિજ્ઞાનના પણ લક્ષણો આપણને જોવા મળે છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે, પરંતુ તે અન્ય પ્રાકૃતિક વિજ્ઞાનો જેવા કે જીવવિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર જેટલું યથાર્થ વિજ્ઞાન નથી. અન્ય સામાજિક વિજ્ઞાનો જેવા કે સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર તેના જે બધા વિજ્ઞાનો છે તેના તરીકેનો તે દરજ્જો ધરાવે છે, તેવો દરજ્જો સમાજલક્ષી મનોવિજ્ઞાન પણ ધરાવે છે. અન્ય સામાજિક વિજ્ઞાનોની તુલનામાં સમાજલક્ષી મનોવિજ્ઞાન વધુ પ્રયોગલક્ષી છે. એ દ્રષ્ટિએ તે બીજા સામાજિક વિજ્ઞાનોની તુલનામાં વધુ આગળ છે તેમ આપણે લોકો કહી શકીએ. પરંતુ તેના વિષય વસ્તુની જટિલતા, પરિવર્તનશીલતા તેમજ સમાજ મનોવિજ્ઞાનની સમાજનો એક સભ્ય હોય નૈતિક તટસ્થ્ય અને વધુ લક્ષિતા તથા હકીકત લક્ષિતા જાળવવા અંગેની તેની મર્યાદા જોતા પ્રાકૃતિક વિજ્ઞાનો જેટલું તે યથાર્થ વિજ્ઞાન નથી બની શક્યું. આમ છતાં તેના પદ્ધતિશાસ્ત્રનો અને સિદ્ધાંતોનો વિકાસ જેમ જેમ થતો જાય છે તેમ તેમ તે વધુ ને વધુ યથાર્થ વિજ્ઞાન બનવાની દિશા તરફ પ્રયાણ કરતું રહ્યું છે તેમ આપણે લોકો કહી શકીએ. વિજ્ઞાન અંતે તો માત્રાનો પ્રશ્ન છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન તરીકેના સંપૂર્ણ દરજ્જે પહોંચવા અત્યારના તે પ્રયત્ન કરી રહેલું આપણને જોવા મળે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ હતો કે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તે વિજ્ઞાન તરીકેના જે કોઈ લક્ષણો છે તે ધરાવે છે, પણ હજી પણ તે સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર જેટલું આપણે એમ કહી શકીએ કે સામાજિક વિજ્ઞાન બની શક્યું નથી. પણ તેમ છતાં સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં જે વિજ્ઞાનનું સ્વરૂપ છે, વિજ્ઞાનના જે લક્ષણો છે તે થોડા ઘણા અંશે આપણને જોવા મળી રહ્યા છે. અને સમાજલક્ષી મનોવિજ્ઞાન વિજ્ઞાન તરીકેના લક્ષણો અપનાવવા લાગ્યું છે તેમ આપણે લોકો કહી શકીએ. તો આ હતા સમાજલક્ષી મનોવિજ્ઞાનના સ્વરૂપના મુદ્દાઓ. કુલ ટોટલ 2 મુદ્દાઓ છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે અને એક વિજ્ઞાન તરીકેના કયા લક્ષણો ધરાવે છે તેની સમજૂતી આપણે લોકોએ આ વિડીયોમાં મેળવી. તો તેના જે લક્ષણો છે તેમાં સમાજલક્ષી મનોવિજ્ઞાન એક સામાજિક વિજ્ઞાન છે, તે આનુભવિક અને હકીકતલક્ષી છે, તે અમૂર્ત વિજ્ઞાન છે, તે સામાન્યકરણ કરતું વિજ્ઞાન છે, સંચયાત્મક છે, શુદ્ધ અને વ્યવહારલક્ષી છે, તે વધુ ને વધુ તુલનાત્મક બનતું જાય છે, તે વધુ ને વધુ પ્રયોગલક્ષી બનતું જાય છે અને તે વધુ ને વધુ વ્યવહારલક્ષી પણ બનતું જાય છે, જે આપણે લોકોએ આ મુદ્દાઓમાં સમજ્યું. તો હવે
આ પ્રશ્ન છે તે તમે લોકો તૈયાર કરી લેજો કે સમાજલક્ષી મનોવિજ્ઞાનનો અર્થ આપી અને સમાજલક્ષી મનોવિજ્ઞાનના સ્વરૂપની ચર્ચા કરો. વાંચી સમજી અને લખી લેજો અને તૈયાર કરી લેજો. તો હવે પછીના વિડીયોમાં, હવે પછીના જે લેક્ચર છે તેમાં આપણે લોકો જે સમાજલક્ષી મનોવિજ્ઞાન છે તેના કાર્યક્ષેત્રની સમજૂતી મેળવીશું. થેન્ક યુ.